કેમ છો વિદ્યાર્થી મિત્રો? આઈ હોપ કે તમે બધા મજામાં જશો, સ્વસ્થ હશો, મસ્ત હશો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ફિઝિક્સ વિથ નગપાલમાં. તો વિદ્યાર્થી મિત્રો, મારે તમને એક વાત કહેવી હતી. આપણી યુટ્યુબ ચેનલ ઉપર જે મેરેથોન સિરીઝ ચાલી રહી છે એની જે લાસ્ટ સિઝન જે સમતુલ્ય અવરોધની હમણાં જ કમ્પ્લીટ થઈ, એના ઉપર તમારો રિસ્પોન્સ અને સપોર્ટ ખૂબ જ જોરદાર હતો અને એના ઉપર કોમેન્ટ્સ તો એવી ખતરનાક હતી ને અત્યાર સુધી મેં યુટ્યુબ ચેનલ ખોલી ક્યાંય જોઈએ જ નથી. એટલા માટે જ મેં વિચાર્યું કે આપણે વિદ્યાર્થીઓ માટે નેક્સ્ટ જે સિઝન આવી સ્પેશિયલ રાખવામાં આવે કે સ્પેશિયલ કંઈક નામ આપશે, નામ તમારે સજેસ્ટ કરવાનું છે. કંઈક ઓન ડિમાન્ડ સિઝન ઓર ફેવરેટ સિઝન એ તમારા ઉપર છોડીશ. નામ શું રાખવું એ પણ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું રહેશે. હવે તમને એક સ્વાભાવિક રીતે ક્વેશ્ચન થશે કે સરજીને આપણે ફેવરેટ ટોપિક અથવા ડિફિકલ્ટીવાળું ટોપિક અથવા ઓન ડિમાન્ડ ટોપિક એ કેમ ખબર પડશે? વિદ્યાર્થી મિત્રો, પહેલાં તમને છે ને એક ફોર્મેટ કહી દઉં, એ ફોર્મેટ તૈયાર રાખજો. એ પછી તમને જે જ્યાં કહું ને ત્યાં કોપી પેસ્ટ કરી દેવાની. તો જો સૌથી પહેલાં શું કરવાનું, પોઝ કરો. પોઝ કર્યા પહેલાં વિચારો કે ભાઈ આપણે કયા ટોપિકમાં ડિફિકલ્ટી છે, કયો ટોપિક આપણે શીખવો છે, ફેવરેટ છે અથવા નવો શીખવો હોય તો પણ એવું જરૂરી નથી કે ખાલી ગુજરાત બોર્ડનું હોય, ગુજકેટનું હોય, JEE-નું હોય કે નીટનું હોય. કોઈ પણ બેઝિક મેથ્સ શીખવું હોય તો પણ, ગ્રાફ શીખવા હોય તો પણ, કાંઈ પણ વસ્તુ તમારે શીખવી હોય એ પહેલાં વિચારી રાખો. પોઝ કરો, વિચારો. ચાલો 1 2 3 હવે રિઝ્યુમ કરો. હવે એક કામ કરો, તમને જે ફોર્મેટ આપું છે ને અત્યારે એ ફોર્મેટમાં એ વસ્તુ છે તમે વિચારેલી એ તૈયાર કરી નાખો. જો તમે કાંઈ ટોપિક વિચાર્યું હોય છે, મનમાં આવ્યું હોય છે, તમારે શું કરવાનું? સબ્જેક્ટ તો ફિઝિક્સ જ છે તો સૌથી પહેલાં તમારે સ્ટાન્ડર્ડ લખવાનું, કોલનની સાઇન કરીને તમારે ચેપ્ટર નંબર લખવાનું, પછી કોલનની સાઇન કરીને તમારે ટોપિક લખવાનું, પછી એની નીચે એન્ટર મારી અને બ્રેકેટમાં તમારી જે સ્પેસિફિક વસ્તુ શીખવી હોય કે સરજી અમારે થિયરી શીખવી છે, MCQ શીખવા છે, DPP સોલ્વ કરાવો કે ગમે કાંઈ રીતે શોર્ટ ટ્રિક્સ આપો કે ગમે યાદ રાખવાની ટ્રિક્સ આપો, એ મને નથી ખબર, એ તમારા ઉપર છોડું છું. પણ તમારું જે કાંઈ પણ ફેવરેટ ટોપિક છે એ સ્પેસિફિક ફોર્મેટમાં તૈયાર કરી અને બીજે ક્યાંય નથી રાખવાનું. જે આપણે આ વિડીયો છે ને એની કોમેન્ટ સેક્શનમાં તે તમારે જઈને ફટાફટ પહેલાં જઈને કોમેન્ટ કરી આવો. જાઓ કોમેન્ટ કરી આવો. શું ભાવ? પોસ્ટ કરો, કોમેન્ટ કરો. ચાલો 3 2 1 ઓકે, રિઝ્યુમ કરો. હવે ચાલો મળશે હવે ડાયરેક્ટ. હો એક મિનિટ એવું એટલું આસાનીથી તમને કંઈ ફેવરેટ ટોપિક કે ઓન ડિમાન્ડ ટોપિક નહીં મળે. એક નાનકડી કેવી શરત છે. ચાલો શરત પછી કહી, એક વાત કહું એ પહેલાં તમને. એકવાર હું સમતુલ્ય અવરોધનું અરીસાવાળી રીત બનાવતો હતો, એ વિડીયો બનાવી દીધો, શૂટિંગ કરી લીધું. પછી વિડીયો ટ્રાન્સફર થાય ત્યાં સુધી મેં કીધું મોબાઈલ લઉં હાથમાં. તો મોબાઈલ હાથમાં લીધો તો મસ્તીનો થંબનેલ આવ્યો, કંઈક સરે સજેશન આપતા હશે એવું કંઈક થંબનેલ હતું. તો વિડીયો ખોલ્યો ને તેમાં સર શું કહેતા હતા, તમે આ જે કોમ્પિટિટિવ બધી એક્ઝામ છે JEE, NEET, ગુજકેટ, એ લોકો એ સર ગુજકેટ તો નહોતા બોલ્યા, આપણે ગુજરાતમાં છીએ એટલે ગુજકેટ એડ થઈ જાય. જે JEE, NEET, ગુજકેટ એ એક્ઝામમાં તમે મહેનત કેટલી કરો છો એ ઇમ્પોર્ટન્ટ નથી, તમે કેવી મહેનત કરો છો એ ઇમ્પોર્ટન્ટ નથી. શું વાત કરો સરજી, તમને વિચાર આવતો હોય છે. સીધી વાત કહું છું, જો એ તમે કેટલી મહેનત કરો છો એ ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ તમારી આજુબાજુવાળા કેવી મહેનત કરે છે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. એટલે કોમ્પિટિટિવ એક્ઝામમાં રિલેટિવ મહેનત ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બીજા જે મહેનત કરે છે એના કરતાં 1 કલાક 2 કલાક તમારે મહેનત વધારે કરવી જ પડશે અને દિલથી કરવી પડશે, વિથ ફૂલ સ્પીડ. તો જ તમે આ કોમ્પિટિશનમાં છે રહી શકશો. તો આ વાત છે એ સરની મને બહુ સારી એવી લાગી હતી. કદાચ તમે એમાં તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ કદાચ વિડીયો પણ જોયો, ન જોયો તો મેં તમને કહી દીધી વાત. મુદ્દાની તમને વાત કહું કે એ સરે એ વિડીયોમાં નથી કીધી, પરંતુ મને સમજમાં આવી ગઈ. એ શિક્ષક પોતાના વિદ્યાર્થીઓને કોમ્પિટિશનમાં લાવવા માટે એને મોટિવેટ તો કરે છે, એની સાથે સાથે એ વિદ્યાર્થીઓ કોમ્પિટિશનમાં એમનું આવવા માટે એક સ્ટેપ ઓછું થઈ જાય એટલા માટે એ સર એના કોન્ટેન્ટ ઉપર મહેનત કરે છે, એને કન્ટેન્ટની ક્વોલિટી બનાવવા છે. તો એ કન્ટેન્ટ પાછળ મહેનત કરે છે. શું કામ? તો કે એ વિદ્યાર્થીઓનો એ લોકોનો રિસ્પોન્સ છે. તો મારી પણ ફરજ બને છે કે હું પણ મારા વિદ્યાર્થીઓને કોમ્પિટિશનમાં લઈ આવવા માટે મારી જે કન્ટેન્ટની ક્વોલિટી છે એ પણ ઇમ્પ્રૂવ કરું. અને અત્યારે આ સ્ટેજ ઉપર આવીને આટલા કોન્ફિડન્સથી વાત કરું છું એ બધી તમારા લીધે જ છે. જો તમારો રિસ્પોન્સ ના આવ્યો હોય, તમે મને એપ્રિશિએટ ન કર્યું હોય, તો 2-4 વિડીયો બનાવું, 5-10 વિડીયો બનાવું મારી જાતને મોટિવેટ રાખી. પરંતુ જે 11મો વિડીયો બનશે એમાં કંઈ મને એટલું જોશપૂર્વક કામ કરવાની મજા આવશે નહીં. ને અત્યારે આટલા બધા વિડીયો બનાવ્યા, આટલા બધા સબસ્ક્રાઈબર થયા, એ બધું તમારા લીધે જ છે.
એકવાર મેં વિડીયો એક જોયો તો યુટ્યુબ ઉપર, વિવેક બિંદ્રા સર નામ તમે સાંભળ્યું જ છે, ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર એન્ડ બિઝનેસ એડવાઇઝર કે એવું કંઈક નામ છે. તો એ વિવેક બિંદ્રા સર છે ને એના વિડીયોમાં મસ્તીની વાત કીધી, ઇંગ્લિશમાં કીધી કે એનીથિંગ ધેટ ઇઝ એપ્રિસિએટેડ ગેટ્સ રિપીટેડ. શું કે जिस व्यवहार को दोगे पुरस्कार वही व्यवहार इंसान दोहराएगा बार बार. એટલે આ હ્યુમનની સાયકોલોજી છે. ગમે કોઈ પણ વસ્તુને તમે વખાણ કરશો ને તમારે જોતું એ વસ્તુની વખાણ કરવાની, એની વેલ્યુ કરવાની. તે અલ્ટિમેટલી છે એ વસ્તુ તમને મળશે તો ખરી, રિપીટ તો થશે, પણ એ વધારે પ્રોડક્ટિવિટીથી રિપીટ થશે. નવા આવતા વિડીયોની કોન્ટેન્ટની ક્વોલિટી છે એ બધી તમારા ઉપર ડિપેન્ડ કરે છે. એક મસ્તીનું ફિઝિક્સનું સમીકરણ બનાવી દે, જો નવા આવતા વિડીયોઝની કન્ટેન્ટની ક્વોલિટી ચાલે છે, તમારો રિસ્પોન્સ જેમ જોરદાર અને સારું હોય છે એમ વિડીયોની ક્વોલિટી અને કન્ટેન્ટ જોરદાર રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, એક નાનકડી શરત મેં તમને તમારી સામે મૂકી દીધી કે જેવો તમારો રિસ્પોન્સ સારો હોય છે એ પ્રમાણે અમને અંદરથી મહેનત કરવાની ઈચ્છા થાય, અંદરથી ટૂંકમાં જાગૃતતા થાય. નો ડાઉટ અમે અમારું બેસ્ટ તો આપતા જ હોય, કેમ કે અમે એકવાર વચન આપી દીધું પછી અમે કામ કરવાનું જોઈએ અમારે. પણ તમારો જેમ રિસ્પોન્સ વધારે હોય ને એમ અમારે જે થતી બેસ્ટ મહેનત છે એના કરતાં પણ 2-3 સ્ટેપ અમારે મહેનત વધારે થઈ જાય. એટલે જે અલ્ટિમેટલી કન્ટેન્ટ ક્વોલિટી ઇમ્પ્રૂવ થાવ ને એનાથી 2 સ્ટેપ વધારે થાય. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને ફોર્મેટ તો કહી જ દીધું છે કે ભાઈ સ્ટાન્ડર્ડ લખવાનું, પછી ચેપ્ટર લખવાનું, પછી ટોપિક તમારે જે શીખવું એ લખવાનું, અને કેવી રીતે શીખવો છે એ કૌંસમાં લખવાનું. એ ફરજિયાત લખજો કૌંસવાળું, તો જ મને ખબર પડશે કેવી રીતના શીખવાડવાનું છે. તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને બીજા વિદ્યાર્થી મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળશે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં શબ્દ નમસ્તે, સોરી નેક્સ્ટ વિડીયો લેક્ચર નહીં, તો મળશે ડાયરેક્ટ નેક્સ્ટ સિઝનમાં, જે તમારી ઓન ડિમાન્ડ ફેવરિટ સિઝન હશે. ત્યાં શબ્દ નમસ્તે, ખુદા હાફિઝ, સત શ્રી અકાલ એન્ડ ગુડ બાય.